રાજ્યભરમાં પડેલા મુશળધાર વરસાદની આડઅસર માત્ર જનજીવનને જ નહીં પરંતુ શાકભાજી પર પણ અસર જોવા મળી રહી છે। આ વર્ષે ભારેથી અતિ ભારે વરસાદને પગલે શાકભાજીના પાકોને નુકસાન પહોંચ્યું હતું, જેને લઈ શાકભાજીના ભાવો આસમાને પહોંચ્યા છે। ત્યારે સુરતના છૂટક માર્કેટમાં પણ શાકભાજીના ભાવો કિલોએ 100 પર પહોંચતા ગૃહિણીઓના બજેટ ખોરવાયા છે। ચોમાસાની ઋતુમાં રાજ્યભરમાં પડેલા મુશળધાર વરસાદની આડઅસર શાકભાજી પર પણ જોવા મળી રહી છે। ચોમાસાની ઋતુમાં સૌથી વધુ ઉત્પાદિત થતા શાકભાજીના પાકો ભારે વરસાદમાં ધોવાઈ જવાની સાથે જ અને વરસાદમાં રસ્તાઓ ખરાબ થતા જ ટ્રાન્સપોર્ટેશનની પડી રહેલી તકલીફોના કારણે આજે સુરતમાં એવી સ્થિતિ પેદા થઈ છે કે હવે શાકભાજીના ભાવો કિલોએ 100 થતા ગૃહિણીઓને રડાવી રહ્યા છે અને સાથે જ ગૃહિણીઓના બજેટ પણ ખોરવી નાખ્યા છે। શાકભાજીની આવક અડધી થઈ જતા ભાવ બમણા થઈ ગયા છે, જેના કારણે ભીંડા, ગુવારસિંગ, તુવેર, પાપડી જેવા શાકભાજીના ભાવ 100 રૂપિયાને આંબી ગયા છે, જ્યારે ચોળી તો બજારમાંથી ગાયબ જ થઈ ગઈ છે। રોજિંદા વપરાશમાં આવતા ડુંગળી અને બટાકા પણ 30 રૂપિયા કિલોએ પહોંચ્યા છે। લીલા મરચા અને શિમલા મરચાના ભાવ પણ બમણા થઈ ગયા છે, તો હજુ પણ લીંબુના ભાવ છૂટક બજારમાં 70 રૂપિયા છે। જોકે આગામી થોડા દિવસો સુધી શાકભાજીના ભાવ વધારાનો માર લોકોએ સહન કરવો પડે એમ છે। બ્યુરો રિપોર્ટ, આર4યુ ન્યૂઝ।